અમદાવાદ શહેરમાં પડેલા ભારે વરસાદ સંદર્ભે શહેરની મુલાકાત લઈને પરિસ્થિતિની સમીક્ષા હાથ ધરતા પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ જિલ્લા વહીવટીતંત્ર કોર્પોરેશનની ટીમ અને પદાધિકારીઓ સાથે બેઠક કરીને રાહત કામગીરી પ્રોએક્ટિવ ડિઝાસ્ટર વ્યવસ્થાપનની બાબતો પર વિગતવાર ચર્ચા હાથ ધરાઈ હતી। અમદાવાદ શહેરમાં ગઈકાલે રાત્રે પડેલા અનરાધાર ભારે વરસાદના સંદર્ભે આરોગ્ય મંત્રી અને અમદાવાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે અમદાવાદના વિવિધ સ્થળો પર મુલાકાત કરીને સમગ્ર પરિસ્થિતિનું આંકલન કર્યું હતું। મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે શહેરના રેસિડેન્ટલ કોમર્શિયલ જાહેર સ્થળો પર જઈને પાણીના પ્રવર્તમાન સ્થિતિ સંજોગો અને જરૂરિયાતો વિશે તાગ મેળવ્યા બાદ અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે સર્વગ્રાહી સમીક્ષા બેઠક કરી હતી। સમીક્ષા બેઠકમાં ભારે વરસાદને કારણે થયેલી તારાજી સંદર્ભે રાહત કામગીરી, વરસાદી પાણીના ઝડપથી નિકાલ, સ્વચ્છતા અંગેના વ્યવસ્થાપન અંગેની વિગતવાર ચર્ચા હાથ ધરવામાં આવી હતી। આ બેઠકમાં મંત્રીશ્રીએ શહેરના જરૂરિયાતમંદોને સંપૂર્ણપણે સુરક્ષા પ્રદાન કરવા, ટેકનોલોજીનો ઉપયોગ કરીને રાહત કામગીરી હાથ ધરવા, આગામી પરિસ્થિતિ માટે પ્રોએક્ટિવ કામગીરી હાથ ધરવા તેમજ વધુ અસરકારક ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન તૈયાર કરવા માટેની સૂચના આપી હતી। આ મુલાકાતમાં ધારાસભ્ય શ્રી કિશોરભાઈ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેશભાઈ બારોટ, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી લોચન સહેરા, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી, એન્જિનિયર શ્રી, અધિકારીઓ, ઇરિગેશન વિભાગના અધિકારીઓ શ્રી જોડાયા હતા। Subscribe now and press the bell icon. Never miss an update.